नाम से नामी मिले मिटे सब भेद। नाम से नामी मिले मिटे सब भेद। समस्वरूप देख ले तत्व है आत्म राम। समस्वरूप को देख ले समस्वरूप को देख ले तत्व है आत्म राम। महापुरुषो नाम ઉપર ખૂબ ભાર મૂકેલો છે, નામનો મહિમા બતાવેલો છે। नाम से नामी मिले मिटे सब भेद। जेम जेम नाम जणाय जाए ने तो भेद मिटे। जे भेद पड़ी गयो से जीव अने शिव, आत्मा अने जीवात्मा, ए जे आ भेद से एने नाम जे से ये अभेद करी दी। नाम से नामी मिले मिटे सब भेद। सम स्वरूप देख ले तत्व है आत्म राम। सम जे समानता से सम दृष्टि से समष्टि वैष्णव माथी समष्टि में आई जाए क्यारे कि नाम मળી जाए। जेम सेम नाम बधाईनी अंदर नाम बोली रहेलू छे पण एनी गम नथी એટલે પ્રગટ નથી થતું, એટલે ભેદ મળતો નથી, અભેદ થવાતું નથી। ભેદ મટી જાય એટલે અભેદ જ છે। જીવ અને શિવ, જીવાત્મા અને આત્મા એક રૂપ જ છે। એક માટીનો પીંડો, એક માટીનો કણ તમે જોઈ લો, સમજી લો, તમારે બધી માટી જોવી ન પડે, સમજવી ન પડે। એક વડવૃક્ષ હોય એનો એક પેપો પેપડી એમાંથી બીજ કાઢો, તમે તોડીને જોવો આખા પેપાને, વ્યાપ્ત છે છતાંય આપણે એ જે બીજ રૂપ છે તો દેખાય નહીં, કારણ ભેદ છે આપણી અંદર। નામનો મહિમા નથી જણાણો, નામનું જતન નથી થયું, નામનું ભજન નથી થયું। જે સૂક્ષ્મતા જે છે એની અંદર આખા વૃક્ષની એ બીજમાં એક પેપો લ્યો, ખાલી એક પેપોની અંદર કરોડો બીજો હોય છે, કરોડો જીવો હોય છે। જે એની સૂક્ષ્મતા જે છે એની આર પાર છે, એને આપણે જોઈ નથી શકતા। જોવું હોય, એને અનુભવવું હોય તો નામની જરૂર છે। नाम એટલે ઉપદેશ મંત્ર। नाम से नामी मिले मिटे सब भेद। सम स्वरूप देख ले आत्म तत्व है आत्म राम। जे तत्व जैसे आजे जे बीजो से एक रूप से आखो अखंड अखंड जे धारा से, सांदो बीज में, सूरज बीज में, धरणी बीज, आकाश बीज, બધા बीज ની અંદર છે। એ बीज આની અંદર પડેલું છે। પાછું નદીઓ 999 નદીઓ છે, પણ સમુદ્ર ની અંદર ભળી જાય તો એને ભળી ગયા પછી આપણે કેવું કે આ ગંગાજી છે, આ જમનાજી છે, આ તાપી છે, આ કાવેરી છે, આ મંદાકિની છે, આપણે ગોતવા જવું જડશે। એની એક રૂપતા થઈ ગઈ। એક મીઠાનો ગાંગડો લેવાનો પડે, પછી એક માટલું હોય કે ડોલ હોય એમાં નાખવાનું, પછી તળિયેથી એક ગ્લાસ ભરવાનો, પછી મધ્યમથી એક ગ્લાસ ભરવાનો પાછો, અને પછી આ ઉપરથી એક ગ્લાસ ભરવાનો।
ખારાશમાં કઈ ફેર પડશે એમાં? એક રૂપતા આવી જાય છે. એમ આ એક રૂપતા ક્યારે આવે? નામથી. નામનો જપ, નામનું ભજન. નામ સે નામી મિલે. કોઈને ઘરે જવું હોય, કોઈ તમારા શહેરમાં જવું, ગમે ત્યાં જવું હોય તો નામ તો જોશે ને, એડ્રેસ જોશે ને એનું. નામ સે નામી મિલે, મિટ જાય સબ ભેદ. સમ સ્વરૂપ, સ્વરૂપ એટલે આત્મા. બધાની અંદર જે આત્મા છે, એક પેપાની અંદર આખો વૃક્ષ છે. એક બીજને પકડી લો તો આખું વૃક્ષ એની અંદર છે. એક જીવની અંદર તમને આત્મા દેખાય, પરમાત્મા દેખાય, તો બીજા જીવની અંદર છે. એમ સમ સ્વરૂપ દેખ લે, તત્વ હે આત્મ રામ. જે તત્વ છે, સૂક્ષ્મતા જે છે, એનું નિરીક્ષણ કરવું પડશે, એને જોવા પડશે. જેમ 999 નદી કીધું, સમુદ્રમાં આવીને મળી જાય, એનું એક રૂપ થઈ જાય. ગમે એટલા વેગથી આવ્યું હોય ત્યાં ભળી જાય એટલે પૂરું થઈ જાય. બે કાંઠા ઉફાળા લેતું હોય નદી, પણ જયારે સમુદ્રમાં ભળી જાય ત્યારે ગમે એમ કરો તો એને જુદી પડી કે આપણે ગંગાજી હોય, યમુનાજી હોય, તાપી હોય, શેત્રુજી હોય. એમ આમાં નામથી જતન કરી કરીને, જપ કરી કરીને, નામ રૂપ જે નામ છે એ નામી નારે મળી જાય, એક રૂપ થઈ જાય. જે નામ ને રૂપ, જે વિકાર છે, જે પદાર્થ છે, ત્યાં સુધી વિકાર ગણવામાં આવશે. પદાર્થ પડ્યો છે ભેગો કરી એટલે વિકાર ગણવામાં આવે. પછી નામ રૂપ ભળી જાય એટલે એને વિકારી કહેવામાં આવે છે. આપણે કહીએ આ ભાઈ વિકારી છે, ઓલો વિકારી છે. કોણ નથી એમ વિચાર કરો તમે. કોણ વિકારી નથી? આ પદાર્થનું જે બનેલું છે, આ પૂતળું, પંચ મહાભૂત, એક પદાર્થ પડ્યો છે, એમાંથી જરૂર જરૂર આકાર સ્વરૂપ્યો. વી અને કાર સંગી નોખી પાડો. સુખરામ બાપુ કીધું, કાર કે ઉપર દેખો નિરાકાર નાથ કો પરખો. આનથી ઉપર ઉઠીએ તો ને નામથી, ભજનથી, તો જે આકાર છે જણાઈ જાય છે, આકાર ઘડા કરે છે. જેમ વડ વૃક્ષનું બીજ છે એક પેપાની અંદર, એમાં તમે આકાર જુઓ, આખું અનુમાન કરો, કલ્પના કરો એટલે આકાર આવી જાય. વડલો આવો હોય, વડવડ આવ્યું હોય કલ્પનાથી, પણ બીજમાં એમ, કારણ કે એની અંદર સુપાણેલું છે. જે સૂક્ષ્મતા જે છે એ સુપાણેલી છે. એ સુપાણેલી જે સૂક્ષ્મતા છે એ ભજન દ્વારા એ આપને ખ્યાલ આવે છે કે ઓતપ્રોત છે, સમ છે, સમ સ્વરૂપ તત્વ હે આત્મ રામ. સદગુરુ સાહેબે સહી કર્યા તણે પ્રેમ જોત પર કાશી રે. હે સદગુરુ સાહેબે સહી કર્યા તણે પ્રેમ જોત પર કાશી રે. હે હે અખંડ જાપ આયો તમારો, અખંડ જાપ कटे काल की फांसी मेरे सतगुरु, कटे काल की फांसी मेरे सतगुरु, प्रेम जोत पर काशी रे.
गगन गरजिया सर्वणे सुनिया मेघ जबारे मसिरे गगन गरजिया सर्वणे सुनिया मेघ बारे मसिरे समकदामनी समकन लागी समकदामनी रे समकन लागी समकन लागी देखा एक उदासी मेरे सतगुरु देखा एक उदासी मेरे सतगुरु प्रेम जोत पर काशी रे घड़ियाला वागे दैत गया दल नासी रे जीण पड़ा मां जालरी वागी उदय भयाय विनाशी मेरे सदगुरु उदय भयाय विनाशी मेरे सतगुरु प्रेम जोत पर काशी रे मही बलोया माखण पाया ग्रंथ तणी गम हासी रे माखण पाया ग्रंथ तणी गम हाजिरे चार सखी मिलकर किया वलोड़ा
अमर लोक के वासी मेरे सतगुरु, अमर लोक के वासी मेरे सतगुरु, प्रेम जोत पर काशी रे। सप्तदीप ने शायर नाही, नाही धरणी के आकाश रे। हे शायर नाही, नाही धरणी के आकाश रे। हे हे एक निरंतर आत्म बोले, एक निरंतर सोविधि विरला पासी मेरे सतगुरु, सोविधि विरला पासी मेरे सतगुरु, प्रेम जोत पर काशी रे। गेब निरंतर गुरुमुख बोला, देखा श्याम सुवासी रे। गुरुमुख बोला, देखा श्याम सुवासी रे। हे हे सपना गया ने साहेब पाया, सपना गया ने साहिब पाया, बाण समासी मेरे सतगुरु, बाण बाण भया समासी मेरे सतगुरु, प्रेम जोत पर काशी रे।
સરળ ચિત્ત રાખીને નિર્મળ રે આણવું નહીં અંતર અભિમાન પ્રાણી માત્ર રજ રે કરમથી સદા દૂર રહે ઉને કાયમ રે કરો પાસે રે નિર્મળ રે ડાબી છે ઈંગલાને જમણી છે પિંગલા રાખવો સવાર ભેદ સૂર્યમાં ખાવું ને ચંદ્રમાં જળ પીવું પાનબાઈ એવું રાખે કાયમ વ્રતમાન નાડી શુદ્ધ થયા પછી અભ્યાસ